હતા એ તો વિયા ગયા, પણ નાના નાના પહોળા વધ્યા છે અને ખાલી ધૂળનો ઢગલો રહ્યો સાહેબ. ધૂળના ઢગલા વાળી છે, પડેલ કોડા વાળી છે, રાખનો ઢગલો થઈ ગઈ હતી ને, જોતું તું બધા લઈને વિયા ગયા. પણ બેટા મોડ પર નો ધૂળો રેઢો કરી જો વહી જાવ ને તેમને સાવન મને મેરડીને ખોઈ ખોઈ મને કેશિયા અમારા રાજા બાપા એના દીકરા અમારા રેમાન બાપા એકલ જાડું. મારા દાદા રેમાન એકલ જાડવું મનસા હું એકલ બને ને અલહાવિયરું માને એકલ થઈ જાય. આની વાહે ક્યાં કોઈ છે, આનું ક્યાં કોઈ છે? તમારા રહેમાન બાપાને કોઈ વા લાગ માંડ્યો, કોઈ રાવા જાગી ગયા. મને જે મુનાભાઈ વાત કરી છે વાત ન કરું છું બાપ, એ રાવા જાગી ગયા અને શેઠની વિરાન મગડામાં લઈ ગયા. શેઠાઈના ભોણે છે અને કીધું કે બાપ આમાં તમે અંદર હોઈ જાવ. શેઠાઈ છે, શેઠાઈના ભોણમાં પૂરી આગળથી બોડીના ગળા એનો બોડીનો ગળાયો નહીં શેઠાઈના ભોણમાં જવા દે અને આટો દઈ દીધો. અને સાહેબ મરસાનો ધોવાડો કર્યો. તઈ મારા દાદા રહેમાન આય મને મારું કોઈ રહ્યું નહીં, મારું કોઈ રહ્યું નહીં. મને શેતરવા બેઠી મને રહેવાની અને મારા બાપ રાજરાગી અને મને શેતરવા બેઠી ને મને રહેવાની અને મને કમોતે મને મારવા બેઠી. મારી દેવી ન મળે છે, મારી સાઉ મેરડી ન મળે છે. મને હું ગરીબ, મારું ઝૂંપડું ગરીબ, મારો બાપ રાજડો ગરીબ. તઈ મારી માથે લાગ મંડાય ને મારા મુનિયા અમારી વસ્તી માથે કોઈ લાગ્યો લાગ માંડે અને બેટા મોણ પર નો સીમાડો સાંડવા દઉં ને તે મને રાજડાની દીવને કોઈ લાગે બાપ. શેઠાઈના ફોનમાં જવા દે એને કોઈ પસાવે એવું દુનિયામાં હતું ને એવું. બીજું તો ઠીક, મારા નાના નાના પહોળા શું કરશે? મારી માથે જાવી આફત
વાકે મને રે માનિયા ને મને શેરાય ના ભોણમાં મને પૂરી દઈ મારી માથે વિશ્વાઘાત કર્યો મારી ગાજડાની દીવી તું ક્યાં હુઈ ગઈ મારી ના મારી તું ક્યાં હુઈ ગઈ મારા નાના નાના બસડાનું શું થાય મારે રાત વહી ગઈ મધરાતે મૂકીને આવ્યા થોડો થોડો શ્વાસો રહ્યો અહીંયાના છોકરા વાટ જોતા હતા મારો બાપ સુખલો મારી નાજ મારો દાદો મારા દાદા ભીમા મારા દાદા સુખા નાના નાના હુંડલે ઢાકેલા પહોળા હતા મારો બાપ કેમ ન આવ્યો સાહેબ અટાણા સાંભળે કોઈને ભાઈ ને ભાઈ સાંભળે કોઈને બાપ નો દીકરો સાંભળે કોઈને બસડાને નો બાપ સાંભળે ખરેખર મિત્રો અમર પશુભાઈ મારી મેરડી ના ભુવા છે ને ગઈ વખતે એના દીકરાની વાત કરી હતી સાહેબ એ મુકેશો આવા માનવામાં નો સાંભળે બધાય હોય અને એનો દીકરો નો હોય ને મને પશુડા ને મને તે મને એ રોતો રાખ્યો તારે મને મેલડી નો ભો નતો કરવો મારી વસતી વઈ ગઈ મારી વસતી છોડવો મૂકીને વહી જાય ને હમણાં વાત કરતા હતા ભાઈ અમારા મોના ભુવા ને એક છોડવો છે પણ બેવડી નાશ કરે અને આ તો જમી જાસ કાલ દુનિયા મેણું મારશે એટલે મુનિયા તું દેવી નો ભુવો છો તારે એકલ છોડવો છે પણ બેટા તારા એકલા તો અનેક ઝૂંપડા નો બનાવી દઉં ને તેમને રાજાની જીવન લેવાની જીવન કોઈ નથી આમાં મુકેશભાઈ ના બાપા કોણ છે લાવો લાવો બતાવો મુનાભાઈ રઘુભાઈ લાવો નવા પશુભાઈ નો દીકરો ગુજરાત બાજરે મારી નાત જેને જોઈ દિવસો કાઢતો હતો જેને જોઈ જેને રાત પડતી હતી જેને પોતાના દીકરાનું એક્સિડન્ટ થયું ને મળે મારા ભુવા પણ નથી જોતી મને મારો લાડનો ખજાનો હતો સાહેબ ક્યાં રોવા જાય મને મારો મુકેશ્યો મારો યાર ભાઈ ગયો હતો મારા પશુડા દાદાની ગઈ વેલ જો પાસી નો વાળો ને તારી મનની નો કરી દઉં ને તેની મને મેરડી ને જગતમાં મને ખોટ લાગી જાય હું તને બીજું તો કાંઈ નથી કેતો હવે મારા આંધળાની એક આંખ રહી છે
અને શેદરતી નહીં અને પારકા પાદર લઈ જઈ અને કમોતે મરવતી નહીં મરી મેળડી અને કમોતે મરવતી નહીં ભૂખ દેજે પણ દુઃખ નો દેતી મારી વસ્તીને વધેમાં લઈ જઈને લૂંટાવતી ને આમ જો તને મનાવવા વાળા કોઈ હવે નથી રહ્યા પણ મારા લધુડા અસલ વ્યવહાર દીકરા તને હાથમાં દીધો છે ને પણ એક કહેતી જાવ છું મારી વસ્તીને કહેજો પાસ કરો પાસી રે મારા ગુંકાટ લેવો પડે ને એવો વ્યવહાર ન કરો મારે હિમાલય શેપવો પડે ને અને રાતનાથી દેવીને હિમાલય જવું પડે ને તારી વસ્તીને કહેજે એવું કામ ન કરે અને પલે પલે જો ખબર લેવા ન આવું ને અને ધારાગર વાળીના છોડવા જો કરમાવા દઉં ને એ મને રેમણિયાની દેવીને જગતમાં મને ખોટ લાગી જાય પણ બેટા મારી વસ્તી મારી કીધી નથી કરતી બધી વસ્તી મારી કીધી કરતી અમી હાજમાં 2 કલાક જનાવર ઉભું રહ્યું પણ મારી મેરડી વાત માંડી કે બેટા મારી વસ્તીને કેમ પાસ કરું પાસી રે દેવી ઉભી રહેતી ને મુના ભાઈ વાત માંડે તે દીકરા 7 વર્ષે ખાવા ઉતરી છે ને મને તમને નથી શેતરો મારી વસ્તી મને ઓળખતી નથી હો મને રાજદારી દેવી તેથી અમારા રેવાન બાપા જીવ જાતો જીવ આવતો હવાનો સમય થયો થોડો થોડો જીવ રહ્યો અને સાહેબ માલધારી સમાજ ગાયનું ધન લઈ અને વેરાણ વગડામાં ગયા અને હાજે પાછો ઘરે આવવાનો સમય થયો ને ગોવાળા ગાયું વાળીને વાંભ કરી પણ ગાયું વાંભે ન આલી ગાયું વાંભે ન આલી પાછી વળી જ્યાં રેમાન બાપાને શેઠાઈના ભણમાં સાહેબ પૂરી અને ધમી દીધેલા ને ત્યાં ગાયું પગની ખરવજીઓ લઈ પગની ખરી લઈ અને બધી ગાયું પગની ખરી શેઠાઈનો ભણ ખોદવા મળી ઓલો ગોવાળ કે છે કોઈ દી મારી ગાયું પાછી વળે ને આજે અમારે ગાયું કેમ પાછી વળે એ બધી ગાયું શેઠાઈનો ભણ ખરવડતા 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 ધોવાળાની હરી નીકળી મારા રેમાન બાપા એકલ માણા હતા જ્યાં ધોવાળાની હરી નીકળી ગોવાળા જોયું કે આમાં કાક છે ગાયને ખોદવા દે ને આમ જ્યાં ખોદે ને મારી ગાય થોડો થોડો જીવ હતો અમારા રેમન બાબામાં પાણી પાણી તલખે મારી નાથ મારા બાપ રાજડા દીદી મારી માથે દુઃખ નો માલધારી અમારા રેમાન બાપા બહાર કાઢ્યા થોડો થોડો જીવ હતો અને નાના નાના છોકરા 4 દીકરાના વાટ જોતા હતા હવે આ દુનિયામાં કયો કોઈનો બાપ હોય ગયો ક્યાં છોકરા વાટ નો જોવે જે મારા રેમાન બાપાના ઘરેથી મારી ડોહલની માં રેમાન બાપાને ગોતતા હતા મારા રેમાનિયાને કે જોયો છે તે માલધારીએ કીધું માં આમના બાજુના ગામમાંથી
થોડો થોડો જીવ રહ્યો હતો અને મેં લઈ આવ્યા છે બાપ નથી કેશેનું પાણી અગરાજ કરી અને હાલી નીકળ્યા હો ક્યાં જાય દીધવાની જગ્યામાં હવા પાણીનો તાવો કદાચ દીધો હશે બાપ મિત્રો વાત તો ઘણી બધી લાંબી છે હવા પાણીનો તાવો દીધો હશે પણ અમારા રહેમાન બાપા વ્યા ગયા પછી પોતાના શાર પહોરા ગામમાં ગાયનું ધણ સારે જીવન ગુજારો કરે ભાઈ હવે ક્યાં જાવ પણ જેનો બાપ પઈ જાય ને નાનપણમાં મા બાપ પઈ જાય ને પછી એ છોકરા મામા મોહળનો આશરો લેવો પોતાના ભાણેજડા મારી નાચ હાલો ને મામા ના ઘરે વહી જાવી મારી નાચરી જ્યારે પહોળા હકાલિયાની જગ્યામાં મારા દાદા પુનાઈ મારા બાપ પુના એને આશરો આપ્યો મામા મોસાળીના આશરે રહેતા હતા અમે લો દારા મેં બાપા તેથી મિત્રો ન્યા રહેતા હતા હવે દેવી વગર તો કઈ જીવાય નહીં અય મામા અમને દેવી બતાવો ને આ મોડ પરની જગ્યામાં 18 એક રાહ કરી આ ગળીઓ ન ખાયો મારી નાય ગળીઓ ન ખાયો ને શાદનો એક સૂર કરી મારા બાપ રાજલાની દેવી મારા દાદા રેમનની દેવી પણ દેવીને ઠીક ન થયું અહીંયા દેવી આપે અગણકાટ લઈ ગઈ તેથી ભાઈઓ ભાગ પાડતા હતા બાપ વાતની મજા તો હોય છે પણ સમય નથી મિત્રો ભાઈઓ ભાગના મારવા બેઠા મારી નાચ રાગ થઈ ગઈ રાગ આ જગ્યામાં અસલની બેઠી હતી ને સંદર્ભ હતા વસવેલી હતી ઢાકણી હતી એવો પિયાલો હતો ભોવા હતા પઠિયાર હતા પણ આ મારા સુખા બાપાની નબળ વસ્તી હતી અટાણ તમે જો સુખા બાપાની વસ્તી જોતી હતી ને અટાણ દેવી એને નવલમાં લીધી મારા મનિયા મારા પશુડા મારા લધુડા મનની નો કરતા હો મારી દેવીની હાલવા દેજો અને માણા નો થતા મારી રાજનાની દેવીના થાજો જો પડેલ પોડું અને અમારા બાપ રેમાનિયાનો ધોણો રેડો મૂકીને વહી જાવ ને તેમાં રાજનાની દેવીની જગતની માલિકા મને બાવન પેઢીની ધર્મ તેથી ભાગ પાડવા બેઠા તમારા સુખા બાપા અને ભીમા બાપા ના પાડતા હતા ભાઈઓ દેવીના ભાગલા નથી પાડવા રવાય દે દેવીના ભાગલા પાડવા નથી ખેતરવાડીઓના ભાગ પડાય દેવીનો ભાગલો નો પડાય
અહીંયા દિહાઈ લેવો અહીંયા કોઈને શરી વહી ગઈ કોઈને ઢાકણી વહી ગઈ કોઈને અમારો પ્યાલો વહી ગયો અમારા ભીમા બાપા પેટના વાંજ્યા હતા એ કોઈ છોડવો નતો ભીમા પેટના વાંજ્યા ભીમા બાબા કે ભાઈ મારી મેરડીનો સંદર્ભ મને આપી દો જૂનો સંદર્ભ જા જા ભીમલા તું તો વાંચ્યો છો તારા સંદર્ભને શું કરવો છે તારી વાહે ક્યાં છોકરા છે અને મારા સખા બાબાની વસ્તી સાહેબ ઓલા ઉપકડા માથે બેઠી બેઠી રોતી હતી એના જોશીનો રોતો હતો પણ હે હારું હારું બધા લઈ જાય સાહેબી ભાગ પાડતા હતા ને નબળા પાનિયાની માલમાં મારા ભીમલાના ભાગમાં મારી મેરડીનો સંદર્ભ આવ્યો લઈ લે મારા ભીમલા મારી મેરડીનો સંદર્ભ લઈ લે આ જગ્યામાં રાખ પડી છે ને રાખ હતી સાહેબ રાખ પડી છે અરે બેટા ને આંબાની વાડીઓ નો રોપી દઉં ને અમરા ડમરા કસ્તુરી કેવડા મિત્રો અમારા ભીમા બાપાના ઘરેથી માં હોતે છે ને અત્યારે ભીમા બાપાના ઘરેથી છે ને મારી નાય દીદી બોલી મારી નાચ એ મારા ભીમલા તું તો વાંચ્યો છો તારે સંદર્ભને શું કરવો છે મારા સુખા બાપાની વસ્તી બેટા રોમાં આ ધૂળની ઢગલી મૂકી અને મોડ પરનો સીમાડો મૂકી જો વહી જાવ ને તમને રોતા રાખો ને તે મને રાલડાની દેવી મને ખોઈ લાગે બા મારા મુનિયા મારી વસ્તી જો હાલત સોગડિયા ઠીકરી ને જો કોઈ લાગ્યો લાગ માંડે અને મોડ પરનો સીમાડો સાડવા દઉં ને તેમને રાજધાની દીવીને કોઈ મુનિયા વાહે એકલ સોડવો છે એકલ મૂડી છે બેટા મારી માં તો ભાવ રાખ મારે તે મને ભૂવો બનાવ્યો છે ને
ધ્યાન તારે રાખવાની છે મારા છોકરાની હો. અરે બેટા જા તારા એક ના જો ને ઝૂંપડા નો બનાવી દઉં ને તેને મને રમાનિયાની જીવન રાતની જીવન ખોટ લાગે વીરજી બાબા આ જગ્યામાં સંધનનું ઝાડવું હતું બેટા કોઈ મારા વીરજીડા છે હું ફૂલ પાડે અને રાજાની દેવી જો પલ ઘડી રોકાવ ને તેમને રમાનની દેવી મને ખોટ રાખે બા પશુડા તારી દેવી બતાય ધુડા મુનિયા તારી દેવી બતાય અને બેટા તે દિયા મોરપોરનો સીમાડો સાંડવા દઉં ને અને મોરપોરની બજારની માલબાજો ખાના નાસ્તો નસાવું ને તેમને લાગવાની દેવીને કોઈ ઠકે બા